नमस्ते विद्यार्थी मित्रों, केम छो बधा? सरस्वती ग्रुप ऑफ एजुकेशन नी आ ऑनलाइन यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, धोरण 9 विषय गणित जेनो चैप्टर नंबर 13 पृष्ठफल अने घनफळ जेनो स्वाध्याय 13.8 राइट नो एक पार्ट 21 એટલે આપણે 20 પાર્ટ પાર્ટ નંબર 20 માં સ્વાધ્યાય 13.8 નો દાખલા નંબર 1 અને 2 જોયો હતો। આજના લેક્ચર માં આપણે સ્વાધ્યાય 13.8 ના દાખલા નંબર 3 થી શરૂઆત કરીશું। વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર છે એ સૂત્ર બેઝ છે। આપણે એડવાઇઝરી લેક્ચર માં પણ વાત કરી હતી કે સૂત્ર આવડશે તો જ આ ચેપ્ટર આવડશે અને 10 માં માટે આ ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, ધોરણ 10 માટે ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે। તો વિદ્યાર્થી મિત્રો, આજનો આ લેક્ચર છે એમાં દાખલા નંબર 3 થી શુભ શરૂઆત કરીએ। તો દાખલા નંબર 3, એક ધાતુના ગોળાનો વ્યાસ 4.2 સેન્ટીમીટર છે, જો તેના દ્રવ્યની ઘનતા 8.9 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન હોય તો તેનું દળ શોધો। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ધાતુનો ગોળો છે એનું દળ શોધવાનું છે। તો સૌપ્રથમ આપેલ ગોળા માટે ત્રિજ્યા r બરાબર અહીંયા આપેલ ગોળા માટે ત્રિજ્યા r બરાબર વ્યાસ ભાગ્યા 2 બરાબર। તો વ્યાસ કેટલો આપ્યો છે? તો કે 4.2 સેન્ટીમીટર ભાગ્યા 2, તો આનો જવાબ શું આવશે? 2.1 સેન્ટીમીટર। એટલે આપણને r બરાબર કેટલું મળ્યું? 2.1 સેન્ટીમીટર। તો આને આપણે એવી રીતે લખી શકાય કે 21/10 પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં આપણે 10 મૂક્યા, 21/10 સેન્ટીમીટર। ઓકે, હવે આપણે શું કરીશું? તો કે ગોળાનું ઘનફળનું સૂત્ર શું છે? 4/3 પાઈ આર ક્યુબ। ગોળાના ઘનફળનું સૂત્ર મૂકવાનું, અહીંયા લખીશું ગોળાનું ઘનફળ બરાબર શું મૂકીશું? 4/3 પાઈ આર ક્યુબ, અહીંયા 4/3 પાઈ આર ક્યુબ, 4/3 એમના એમ પાઈ એટલે 22 છે, છેદમાં 7, આર એટલે 21/10 ગુણ્યા 21/10 ગુણ્યા 21/10। હવે છેલ્લે એકમ કયો આવશે? તો કે સેન્ટીમીટર ઘન આપણે મૂકી દેવાનું, સેન્ટીમીટર ઘન રાઈટ। હવે જુઓ, આપણે છેદ ઉડાડીએ તો કે 7 તરી 21, આ 3 કટ થઈ ગયા બરાબર, 2 5 10 ને 2 2 4 રાઈટ, એવી જ રીતે 2 5 10 ઓકે, ફરીથી અહીંયા 5 2 10, અહીંયા 11 2 22 રાઈટ। તો ઉપર વધ્યું શું? તો કે 11 ગુણ્યા 21 ગુણ્યા 21 છેદમાં 5 5 25 25 5 125 રાઈટ। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે 21 ગુણ્યા 21 એટલે 441 બરાબર છે, 441 છેદમાં 125 સેન્ટીમીટર ક્યુબ ઓકે। તો વિદ્યાર્થી મિત્રો, હવે 11 ગુણ્યા 441 એટલે કે 441 ગુણ્યા 11 કરીએ, 441 ગુણ્યા 11, તો જો 0 1 4 4, ફરીથી 1 4 4, બંનેનો સરવાળો કરે 1 5 8 3 સોરી 4 બરાબર, એટલે 4851 ભાગ્યા 125, 125 તરી 375 માઇનસ 0 1 1 125 18 1000 1 0 1 0 બરાબર, પોઈન્ટ મૂકો 0 125 18 1000 બરાબર 0 1 0 0 0 0 બરાબર। હવે અહીંયા આપણે શું મૂકીશું? તો કે ફરીથી આ 0 મૂક્યો એટલે આ 0 આવ્યું, હવે 125 18 1000 રાઈટ। તો જવાબ શું આવ્યો? 38.808 સેન્ટીમીટર ક્યુબ, અહીંયા જવાબ આવ્યો કે 38.808 સેન્ટીમીટર ક્યુબ
ओके तो आ आपने शू मळ्यु गोळा नु घनफळ। हवे आपणे शू करीशुं तो के एनुं दळ शोधवानुं छे, राइट। तो जो तेना द्रव्यनी घनता 8.9 ग्राम प्रति सेंटीमीटर क्यूब होय तो तेनुं दळ शोधो। तो के धातुनो जे गोळो छे जे द्रव्यनो बनेलो छे, बराबर, के धातुनो गोळो गोळो द्रव्यनो बनेलो छे, राइट। धातुनो जे गोळो छे ए द्रव्यनो बोले, तेनी घनता केटली आपी छे आपणने 8.9 ग्राम प्रति सेंटीमीटर क्यूब। तेनी घनता 8.9 ग्राम प्रति सेंटीमीटर क्यूब, ओके, एनी घनता आपेली छे, बराबर। तो धातुना गोळानु घनफळ, धातुना गोळानु दळ बराबर, अहीं धातुना गोळानु दळ बराबर शुं आवशे, घनफळ गुणिया घनता, घनफळ गुणिया घनता। तो घनफळ केटलो मळ्यो आपणने 38.808 गुणिया घनता, तो के 8.9। चलो आनो जवाब शुं आवशे लियो, तो अने आने पाछळ आपणे एकम शुं मूकीशुं, ग्राम प्रति सेंटीमीटर क्यूब। आनो जवाब लावो, चलो आनो जवाब कई रीते लावशो, आपणे करीए के भाई 38 पॉइंट काढी नाखीए બરાબર, અને અહીંયા એક પોઈન્ટ કાઢી નાખીએ, અહીંયાથી પોઈન્ટ કાઢીએ એટલે 3 અને અહીંયાથી પણ, એટલે છેદમાં કેટલા આવે, 1 ની પાછળ 4 0, હવે આ બંનેનો ગુણાકાર કરીએ આપણે 38808 ગુણ્યા 89, ઓકે। તો અહીંયા શૂન્ય એટ્યુટ્યુ 64, અહીંયા એમને એટ્યુટ્યુ 64, અહીંયા 6 64 ને 6 70 7 8 તરી 24, 24 ને 7 31, राइट। हवे 9 9 8 72, 9 8 72 अहीं 7, 9 8 72 72 ने 7 79, 7 9 3 27, 27 ने 7 के 34, अहीं सरवाळो करो बन्ने नो, 4 ने 7 11 वधी 1, 6 ने 1 7 8 9, 9 4 13 वधी 1, 4 ने 1 5, अहीं 4 अने 3 બરાબર, 34 53 39 12 બરાબર। આપણે અહીંયા આવી રીતે કરીને 38.800 એટલે 38 પોઈન્ટ કાઢી નાખીએ આપણે, રાઈટ। અહીંયા લખીએ 38808 ગુણ્યા 89 છેદમાં આપણે 4 0 મૂકીએ, એનો જવાબ શું આવે છે, 34 53 912 ભાગ્યા 4 0, ઓકે। હવે આપણે પોઈન્ટ ક્યાં આવશે, 1 2 3 4, તો 1 2 3 4 તો 345 345 પોઈન્ટ કેટલા આવશે, 39 ગ્રામ, 39 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, ઓકે। તો વિદ્યાર્થી મિત્રો આપણા આ દાખલાનો જવાબ શું આવ્યો, 345.39 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, બરાબર। તો હું 2 સેકન્ડ આપું છું, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો। હવે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 5, 10.5 સેમી વ્યાસવાળા અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાવી શકાય, કેટલા સેન્ટીમીટર, તો કે 10.5 સેમી વ્યાસવાળા અર્ધગોળાકાર પાત્ર કેવું છે, તો કે અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાવી શકાય। તો એના માટે આપેલ અર્ધગોળાકાર પાત્ર માટે ત્રિજ્યા, વ્યાસ પરથી આપણને ત્રિજ્યા મળશે, તો આપણે લખવાનું આપેલ અર્ધગોળાકાર પાત્ર માટે ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2। હવે વ્યાસ અહીંયા કેટલો આવે છે, તો કે 10.5 ભાગ્યા 2 બરાબર, 10.5 ભાગ્યા 2 કરો એટલે એ કેટલું આવશે, તો કે 5.25 સેન્ટીમીટર,
આ આપણને શું મળ્યું તો કે ત્રિજ્યા મળી રાઈટ હવે 5.25 ને આપણે 21 છેદમાં 4 સેન્ટીમીટર એવું લખી શકાય બરાબર 5.5 છે અને 21 છેદમાં 4 સેન્ટીમીટર શા માટે તો જુઓ તમને બતાવું છું 21 ભાગ્યા 4 કરો તો 4 5 20 1.4 2 8 10 માંથી 8 જાય તો 2 અને શૂન્ય મૂકો 4 5 20 એટલે આપણે 21 છેદમાં 4 મૂકીએ કોની જગ્યાએ 5.25 ની જગ્યાએ રાઈટ તો જે આપણને ગણતરી કરવામાં સરળ પડે તો હવે 21.21 ભાગ્યા 4 સેન્ટીમીટર રાઈટ હવે અર્ધગોળાકાર પાત્રની ઘનતા બરાબર આપણે પહેલા એ શોધીએ અર્ધગોળાકાર પાત્રની ઘનતા અર્ધગોળાકાર પાત્રની ઘનતા બરાબર અર્ધગોળાકાર પાત્રની ઘનતાનું આપણે સૂત્ર તો કે શું કરીશું તો કે અર્ધગોળાકાર પાત્રનું ઘનફળ હવે ઘનફળ માટેનું સૂત્ર અહીંયા લખીએ અર્ધગોળાકાર પાત્રનું ઘનફળ હવે ઘનફળ બરાબર તો કે 2/3 પાઈ આર ક્યુબ બરાબર 2/3 પાઈ આર ક્યુબ બરાબર 2/3 પાઈ આર ક્યુબ તો હવે આમાં આપણે કિંમતો મૂકીએ 2/3 પાઈ ની વેલ્યુ તો કે 22 સપ્તમાંશ આપી નથી એટલે આપણે એ મૂકવાની આર ક્યુબ એટલે 21/4 અને 21/4 સેન્ટીમીટર ક્યુબ બરાબર સેન્ટીમીટર ક્યુબ રાઈટ હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે છેદ ઉડતા હોય ઉડાડી દઈએ બરાબર તો સૌપ્રથમ 7 * 3 = 21 આ 3 કટ થઈ ગયા બરાબર 2 * 2 = 4 11 * 2 = 22 રાઈટ હવે કોઈ છેદ ઉડે છે ના તો આપણે હવે લખીએ 11 * 21 * 21 છેદમાં 4 * 4 એટલે કેટલા થશે તો કે 16 હવે 11 * 21 * 21 જેનો ગુણાકાર આપણને શું મળ્યો તો તો કે 48 = 54 આપણે એકવાર જોઈ લઈએ 441 નો ગુણાકાર 21 * 21 એટલે 441 441 * 11 કરો અહીંયા શૂન્ય 1 = 4 = 4 = 4 ઓકે અહીંયા 1 = 5 = 8 = 4 48 = 51 ભાગ્યા 16 બરાબર તો કે 48 = 51 / 16 16 * 48 = 5 1 બરાબર એટલે અહીંયા આપણે શું મૂકવું પડે તો કે શૂન્ય મૂકવું પડે રાઈટ એટલે 16 * 48 = 51 માંથી 48 જાય એટલે 3 16 * 16 30 માંથી 16 જાય એટલે અહીંયા 14 આવે શૂન્ય હવે અહીંયા કેટલા આવશે કેટલે ભાગ ચાલશે તો કે 16 * 9 પેલા આપણે 16 એકઠા કરીએ બરાબર 8 * 48 4 = 12 = 128 10 માંથી 8 જાય તો 2 અહીંયા 3 માંથી 2 જાય તો 1 શૂન્ય બરાબર ફરીથી 16 * 7 = 112 બરાબર અહીંયા આવશે 10 માંથી 2 જાય તો 8 અહીંયા શૂન્ય બરાબર 16 * 5 = 80 ઓકે તો જો અહીંયા 303.18 છે અને અહીંયા 7 છે તો અહીંયા 18 ની જગ્યાએ 19 કરી શકાય તો અહીંયા આપણે કટ કરીએ શું આવશે 303.19 અહીંયા 9 8 ની જગ્યાએ 9 કેમ લીધા કારણ કે 8 પછી અહીંયા 7 છે એટલે આખા આપણે અહીંયા 8 ની જગ્યાએ 9 લીધા એટલે 303.19 સેન્ટીમીટર ક્યુબ આશરે બરાબર છે આ ગુણાકાર ભાગાકાર જોઈ લેજો
बराबर, तो अहीं जवाब आवशे 303.19 सेंटीमीटर क्यूब आश्रे। ओके, तो हवे आपणे लीटर में लेवानुं छे तो शुं करीशुं, तो के 303.19 छेदमां 1000 बराबर, એટલે અહીંયા લખીશું લીટર આશરે, તો શું આવશે જવાબ 1 2 3, એટલે 1 2 3 પોઈન્ટ ક્યાં જતો રહેશે આગળ 0.303 બરાબર લીટર દૂધ સમાવી શકાય, બરાબર લીટર બરાબર આ આપણો જવાબ। તો અહીંયા આપણે છેલ્લે સેન્ટેન્સ શું લખીશું, આમ આપેલ અર્ધ ગોળાકાર પાત્રમાં આમ આપેલ અર્ધ ગોળાકાર પાત્રમાં 0.3039 લીટર દૂધ સમાવી શકાય। ઓકે, તો વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 3 અને દાખલા નંબર 5 અહીં પૂર્ણ થયો, દાખલા નંબર 4 છે જે તમારે જાતે કરવાનો છે। ઓકે, તો હું 2 સેકન્ડ આપું છું અને સ્ક્રીનશોટ લઈ શકો છો। વિદ્યાર્થી મિત્રો હવે સ્વાધ્યાય 13.8 નો દાખલા નંબર 7, એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેનું ઘનફળ શોધો। તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણને શું આપેલું છે જુઓ તો ક્વેશ્ચનમાં, તો કે એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એટલે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર એ લખીએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 154 સેન્ટીમીટર સ્ક્વેર, કેટલું આપ્યું છે 154 સેન્ટીમીટર, અને ત્રિજ્યા r બરાબર ત્રિજ્યા બરાબર r જે આપણને આપેલી નથી, તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે મૂકીએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું આવે, તો કે બોલો તો શું આવે 4πr² શું આવશે 4πr² બરાબર, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4πr² વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે કેટલું 154 સેન્ટીમીટર 154 સેન્ટીમીટર સ્ક્વેર બરાબર જે આપણને આપેલું છે। હવે અહીંયા આપણે કિંમતો મૂકીએ તો કે 154 સેન્ટીમીટર સ્ક્વેર 4 × 22/7 અને r સ્ક્વેર, આરને આપણે સબ્જેક્ટ બનાવીએ કરતા બનાવીએ, 7 છે 154 સાથે ગુણાશે અને 4 × 22 એ છેદમાં, તો ધેરફોર r બરાબર 154 × 7 છેદમાં 4 × 22 બરાબર। હવે આનો છેદ કેવી રીતે ઉઠશે, ચલો તો ઉડાડો તો 154 × 7/4 × 22 છેદ ઉડાડો તો શું આવશે 22 × 7 કરો તો કે 22 × 7 = 154 અને 70 × 70 = 49 49/4 બંનેનો સ્ક્વેર રૂટ કાઢો એટલે શું આવશે 49 નો સ્ક્વેર રૂટ 7 અને 4 નો 2 તો ખાલી r બરાબર બંને બાજુથી સ્ક્વેર રૂટ કાઢ્યા આપણે, જો અહીંયા સ્ક્વેર હતા અહીંયા 49 / 4 હતા, અહીંયાથી સ્ક્વેર કાઢે એટલે r થયા, તો આ બાજુ પણ સ્ક્વેર રૂટ કાઢવું પડે 49 નું સ્ક્વેર રૂટ 7 અને 4 નું 2 એટલે આપણને ત્રિજ્યા કેટલી મળી, તો કે r બરાબર 7/2 સેન્ટીમીટર રાઈટ, અને અહીંયા સુધી આપણને આ શું મળ્યું હતું તો કે સેન્ટીમીટર સ્ક્વેર, બંને બાજુથી આપણે સ્ક્વેર રૂટ કાઢે એટલે 7/2 સેન્ટીમીટર। હવે ગોળાનું ઘનફળનું સૂત્ર મૂકો, ગોળાનું ઘનફળ આપણે આગળના દાખલામાં સૂત્ર મૂક્યું બરાબર છે, એ જ સૂત્ર આપણે અહીંયા
મૂકીશું કે 4 બાય 3 પાઈ આર ક્યુબ 4 બાય 3 પાઈ આર ક્યુબ 4 બાય 3 એમને 22 સપ્તમાંશ અને r r એટલે 7 ના છેદમાં 2 7 ના છેદમાં 2 7 ના છેદમાં 2 સેન્ટીમીટર ક્યુબ વિદ્યાર્થી મિત્રો આનું સાદુરૂપ આપીને છેદ ઉડાડીને જે જવાબ આવશે એ તમારે અહીંયા મૂકવાનો રહેશે તો આ રીતે દાખલા નંબર 3 અહીંયા પૂર્ણ થશે એનો એપ્રોક્સ જવાબ આવશે 179 2/3 આ જવાબ આવશે ઓકે જ્યારે તમે છેદ ઉડાડશો એટલે બરાબર આ તમારે સાદુરૂપ આપવાનું છે તમારી CW માં સાદુરૂપ આપીને બતાવવાનું છે તો વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 13.8 ના દાખલા નંબર 3 5 અને 7 આજે આપણે આ લેક્ચરમાં અહીં પૂર્ણ કર્યા વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરમાં જે પણ દાખલા કરાવ્યા છે તમારે CW માં એકવાર અને રફ બુકમાં બે વાર ગણવાના છે સાથે સાથે જે પણ દાખલા વચ્ચે બાકી રહ્યા છે તમારામાં તમને આપ્યા છે એ દાખલાઓ તમારે જાતે કરવાના રહેશે તો આજનો લેક્ચર અહીં પૂર્ણ કરું છું ધન્યવાદ